નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 માં વિજ્ઞાનમાં જે આપણું 10મું ચેપ્ટર છે ગતિ અને અંતર્ગત માપન, તેનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો પ્રાચીન સમયમાં છે લોકો કઈ રીતે એક સ્થાનેથી બીજા સ્થાને જતા, તો એના માટે આપણે પહેલો પોઈન્ટ જોઈએ વાહન વ્યવહારની વાર્તા. તો એમાં આપણે જોઈએ કે પ્રાચીન સમયમાં લોકો છે તે વાહન વ્યવહાર છે તેનો
પરિવહન છે એના નવા સાધનોની પણ શોધ થવા લાગી. ત્યાર પછી વરાળ યંત્રની શોધ દ્વારા ગાડીઓ અને માલગાડીઓ છે એના જે ડબ્બાઓ છે એના માટે રેલવે છે એના માટેનું નિર્માણ કરવામાં આવ્યું. ત્યાર પછી સ્વચાલિત વાહન એટલે કે આપણે અત્યારે જેને ઓટોમોબાઈલ કહીએ છીએ કે જેને વ્યક્તિ છે તે પોતે ચલાવી શકે એવા વાહનોને સ્વચાલિત વાહન કહેવાય છે. તો આવા સ્વચાલિત વાહન એટલે કે મોટરકાર, ટ્રક અને બસ છે એનું નિર્માણ કરવામાં આવ્યું. પછી પાણી છે એમાં પરિવહન કરવા માટે મોટરથી ચાલતી બોટ અને જહાજો છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો. પછી 19મી સદીની શરૂઆત થઈ ત્યારના વર્ષોમાં વાયુયાન છે એનો વિકાસ થયો અને વાયુયાન છે એમાં ધીમે ધીમે સુધારો કરવામાં આવ્યો અને એ વાયુયાન છે એ મુસાફરી અને સામાન લઈ જવા માટે એને યોગ્ય બનાવવામાં આવ્યું. ત્યાર પછી ઇલેક્ટ્રિક રેલગાડી, મોનોરેલ એટલે કે એક જ પાટા ઉપર ચાલતી ટ્રેન એને શું કહેવાય? મોનોરેલ. ત્યાર પછી સુપરસોનિક વિમાનો એટલે કે અવાજની ઝડપે ઉડતા વિમાનો અને અંતરિક્ષયાન છે આ બધા છે તે 20મી સદીનું મહત્વપૂર્ણ યોગદાન છે કે 20મી સદીમાં આ બધા જ વાહનો છે બધા જ પરિવહન માટેના જે સાધનો છે એનો ખૂબ ઝડપથી વિકાસ થયો. તો આ તો આપણું 10.1. તો હવે તમને પરીક્ષામાં એમ પ્રશ્ન પૂછાય કે પરિવહન છે એમાં સૌ પ્રથમ કયા એન્જિનની શોધ કરવામાં આવી, કયા યંત્રની શોધ કરવામાં આવી? તો એનો જવાબ આવશે વરાળ યંત્ર, અથવા તો એનું બીજું નામ છે સ્ટીમ એન્જિન. તમને પૂછાય કે સૌ પ્રથમ કયા એન્જિનની શોધ કરવામાં આવી, તો એનો જવાબ આવશે સ્ટીમ એન્જિન, કે સૌથી પહેલું એન્જિન સ્ટીમ એન્જિન છે. ત્યાર પછી તમને પ્રશ્ન પૂછાય કે વરાળ યંત્ર દ્વારા સેના ડબ્બાઓ છે એના માટે રેલવેના પાટાનું નિર્માણ થયું, તો એનો જવાબ આવશે ગાડીઓ અથવા તો માલગાડીઓ. ત્યાર પછી તમને પ્રશ્ન પૂછાય કે નીચેના માંથી સ્વચાલિત વાહન કયું છે, ચાર ઓપ્શન આપેલા હોય અને એમાંથી એક જવાબ બસ હોય તો એનો જવાબ આવશે બસ. ત્યાર પછી તમને પ્રશ્ન પૂછાય કે પાણીમાં પરિવહન માટેના બે સાધનોના નામ આપો, બે યંત્રોના નામ આપો, તો એનો જવાબ આવશે મોટરથી ચાલતી બોટ અને જહાજો. આવશે.
પછી એમ પૂછાય કે અત્યારે ચંદ્ર અને આપણે બીજા મંગળ ગ્રહ ઉપર જઈ શકીએ છીએ, તેના લીધે તેનો જવાબ આવશે અંતરિક્ષયાન અથવા તો અવકાશયાન. આ બંને એક જ. ચાલીને જશો અથવા તો રિક્ષા અથવા તો બસ દ્વારા